હેલો, નમસ્કાર સર, હું ફૂદુ ફિટનેસ સેન્ટર માંથી બોલી રહ્યો છું. શું તમે વજન ઉતારવા માંગો છો? પણ મારી માથે ક્યાં કોઈ વજન મૂક્યું છે તે ઉતારું. અરે એમ નહીં સર, તમારા શરીરનું વજન ઓછું કરવા માંગો છો એમ? પણ અમારે ક્યાં રેવા ખોયડા ખાવા ધાન છે તે વજન વધે. ભૂખમાં ભૈડા લઈ છી, પેલા વજન વધે એવું કઈ કરી દે તો પછી ઉતારી તો અમે લે. અરે સાહેબ સાહેબ નો કેતો હો, અમને બધી ખબર પડે છે. શું ખબર પડે છે? ઈ જ કે અકલ મઠા હોય અને સીધે સીધું અકલ મઠો ન કહી શકો ને તો સાહેબ સાહેબ કહેવાય. એવું કોણે કીધું? અમારા બાજુવાળા ભીખા બાપાએ. અમારા આખા ગામમાં હોશિયાર ઈ જ છે, એને બધી ખબર હોય. ભીખા બાપા શું કરે? મજા કરે. અરે એમ નહીં, ધંધો શું કરે એમ કહું? કઈ નહીં, બીજાને ધંધે ચડાવે. એટલે બીજાને નોકરી આપે એમ? ના ના, વ્યાજે રૂપિયા લઈને બૂસ મારી દેવાય એવી સલાહ આપે અને બીજાને ભૂખ ભેગા કરીને ધંધે લગાડે. એ સારું, તો તમારા ઘરમાં કોઈને વજન વધારે નથી એમ? છે. કોને છે વધારે? એનો ઉતારી નાખીએ, એનું કઈક કરીએ. અમારા પાડાનો. એની જાતને આ દુનિયામાં ક્યાંથી આવા માણસો આવે છે? સાલો સવારમાં ભટકાઈ ગયો, મોણીમાં જ ભટકાઈ ગયો, આજનો ધંધો ફેલ થઈ જાય.